जे गगन में महके पवन में हर एक मन में सद्भावना। नमस्कार मित्रों, हूँ छू गड़िया भरत। आज આપણે આજના વિડીયોની અંદર ચેન્જ ધ ટેક્સ્ટની અંદર આવતો એક્ટિવ વોઇસ એન્ડ પેસિવ વોઇસની ચર્ચા કરીશું। આગળના વિડીયોની અંદર આપણે દરેક કાળના 1 બાય 1 એક પછી એક સેન્ટેન્સ સહિત સમજી ગયા છીએ। ઓકે, જેની અંદર સાદા કાળ, ચાલુ કાળ, પૂર્ણ કાળ, કૃદંત, પરફેક્ટ, મોડલ એક્ઝ્યુલરી જેવા 1 બાય 1 આપણે ટોપિક લઈ લીધેલા છે। હવે પરીક્ષામાં જે રીતે પૂછાય છે એ રીતે આપણે પ્રેક્ટિસ કરવાની છે। તેની અંદર આપણે એક એક વાક્ય જોઈતું, જ્યારે પરીક્ષાની અંદર 2 અથવા 3 લાઈનનો પેરેગ્રાફ હોય છે જેને સ્ટાર્ટ ધીસ વે કરીને છોડી દીધેલું હોય છે, એને આપણે કીધા મુજબ ફેરવવાનો હોય છે। એટલે કે કાં એક્ટિવનું પેસિવ વોઇસ હોય અથવા પીવીનું એક્ટિવ વોઇસ હોય, કાળમાં ફેરવવાનો હોય, અલગ અલગ ટોપિક તેની અંદર ઇન્વોલ્વ થાય છે। જેમાંથી આપણે એક ટોપિક લીધેલો જ છે એક્ટિવ વોઇસ એન્ડ પેસિવ વોઇસ, જેના આપણે આજે 2 પેરેગ્રાફની ચર્ચા કરવાના છીએ। એ પહેલા આપણે 5 નિયમ ફરીવાર રિપીટ કરી જોઈએ। 5 નિયમમાં શું છે? પહેલો નિયમ છે પાછળ આપેલ કર્મ આગળ એટલે કે કર્તાનું સ્થાન લે છે, નિયમ નંબર 1। નિયમ નંબર 2 શું છે? તો કે કાળ આધારિત ક્રિયા ટુ બી નો રૂપ મૂકવામાં આવે છે। ખાસ કરીને વર્તમાન અને ભૂતકાળની અંદર ક્રિયાપદ ઓળખીને એમિઝાર અથવા વોઝવેર મૂકવાનો પ્રયત્ન કરો। ના સિવાયના કાળના વાક્યમાં ટુ બી ના રૂપ આપણને આપેલા છે। નિયમ નંબર 3 છે, જો આપેલ વાક્ય ચાલુ કાળનું હોય એટલે કે આઈએનજી વાળું હોય તો ક્રિયાપદની પહેલા પેસિવ વોઇસ બનાવતી વખતે being મૂકવું। જો વાક્ય પૂર્ણ કાળનું હોય એટલે કે ક્રિયાપદનું ભૂતકૃદંત હોય તો તેની પહેલા been મૂકવું। અને જો ક્રિયાપદ સિમ્પલ મોડેલ એક્ઝ્યુલરી અથવા સાદા ભવિષ્યકાળનું હોય એટલે કે મોડેલ એક્ઝ્યુલરી પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ આપેલ હોય ત્યારે તેની પહેલા બી મૂકીને ભૂતકૃદંત કરવું। અથવા એક ઇન્ફિનિટિવ વાળા વાક્યમાં પણ ટુ પછી મૂળરૂપ હોય છે તો ત્યાં પણ ટુ પછી બી અને પછી ભૂતકૃદંત કરવામાં આવે છે। એટલે નિયમ નંબર 3 ખાસ યાદ રાખજો। ચાલુ કાળની અંદર being આવે, પૂર્ણ કાળની અંદર been આવે અને મોડેલ એક્ઝ્યુલરી વાળા વાક્યમાં અને ઇન્ફિનિટિવ વાળા વાક્યમાં બી મૂકવામાં આવે છે। 3 શબ્દ ખાસ યાદ રાખજો। ખાસ સાદો વર્તમાન કાળ અને સાદા ભૂતકાળની અંદર આ શબ્દ એટલે કે આ નિયમ લાગતો નથી। ઓકે, આગળ નિયમ નંબર 4 છે કે પેસિવ વોઇસ બનાવો એટલે કમ્પલસરી ત્યાં કણે વર્બ 3 ક્રિયાપદનું ભૂતકૃદંત મૂકવામાં આવે છે। એક ક્લોઝલ વર્બ જે ટોપિક આવે છે જેની અંદર પેસિવ વોઇસમાં પણ ભૂતકૃદંત નથી થતું, પરંતુ ના સિવાય બધામાં કમ્પલસરી ભૂતકૃદંત મૂકવામાં આવે છે। આગળ 5મો નિયમ છે, આગળ આપેલ કરતા પાછળ જાય એટલે બાય વડે કર્તા કર્મનું સ્થાન લે છે। જો કર્તા તરીકે સર્વનામ આપેલ હોય કર્તા વિભક્તિનો તો કર્મના સ્થાને જાય એટલે ત્યાં કર્મ વિભક્તિનો મૂકવો। એક્ઝામ્પલ તરીકે આઈ હોય બાય મી, કર્મની જગ્યાએ આવી રીતે આપણે મૂક્યું છે। ઓકે, આ 5 નિયમ ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો અથવા બીજા કોઈ કોમ્પિટિશન એક્ઝામમાં જોતા મારા સાથી મિત્રોને પણ કહું છું કે ખાસ આ 5 નિયમ અને દરેક કાળની એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસની વાક્ય રચના તૈયાર કરી નાખો એટલે ઘણો જ સહેલું થઈ જાય છે। પછી એક જ વસ્તુ બાકી રહે, ક્રિયાપદ શોધવાનું। ઓકે, ત્યાર દરમિયાન આપણા તમામ વસ્તુ મળી જાય છે। આગળ તો આપણે આ ડાયરેક્ટ પેરેગ્રાફમાં જઈશું। પેરેગ્રાફમાં પહેલું વાક્ય છે માય પેરેન્ટ્સ ટેક કેર ઓફ મી, મારા માતા પિતા મારી કાળજી રાખે છે। કઈ ક્રિયા થાય છે? ટેક કેર એટલે કાળજી રાખવી। શું કાળજી રાખે છે? તો જવાબ નહીં મળે, વોટ વડે ના મળે તો હું વડે પ્રશ્ન પૂછો। કોની કાળજી રાખે છે? તો કે મારી, આ શું મળ્યું આપણને? કર્મ। રેડી? કોણ કાળજી રાખે છે? તો શું આવશે? મારા માતા પિતા, આ મળ્યો
કરતા. ઓકે, બનાવો એક વાક્ય છે તો પેસિવ વોઇસ બનાવો. પહેલું શું છે? મી. કર્મ વિભક્તિમાં કર્મ વિભક્તિનો સર્વનામ હોય કર્મની જગ્યાએ કર્તાના સ્થાને આવે એટલે કર્તા વિભક્તિનો થઈ જાય. કયો કાળ છે? ટેક કેર. મૂળરૂપ આપ્યું છે સાદો કાળ છે. તો સાદો વર્તમાન કાળમાં એમ ઇઝર આવે. આઈ સાથે શું આવશે? એમ. તો આઈ એમ. સાદા કાળમાં ત્રીજો નિયમ લાગતો નથી. ચોથો નિયમ ડાયરેક્ટ ટેકન કેર. ટેક ટોક ટેકન. ઓકે, ટેકન કેર ભૂતકૃદન ઓફ ટેકન કેર ઓફ બાય માય પેરેન્ટ્સ. કરતા છે એ આપણે પાછળ નામ હોય તો નામનું નામ. રેડી? ના પછી બીજું વાક્ય આપેલું છે they give facility to me. તેઓ મને સુવિધા આપે છે. કઈ ક્રિયા થાય છે? આપવાની. શું આપવાની? તો સુવિધા. કોણ આપે છે? તેઓ. અને કોને આપે છે? તો કે મને. ડબલ કર્મવાળી વાક્ય રચના છે. ઓકે, તો અહીંયા આપણે પેસિવ વોઇસ બનાવીશું ત્યારે આપણે આગળ આપેલું જ મુખ્ય છે એ કર્મથી બનાવીશું. સોરી, ફેસિલિટીઝ સાદો કાળ છે એટલે એમિઝાર આવે. સુવિધાઓ બહુવચન છે એટલે આર મૂકીશું. ડાયરેક્ટ ગિવન બાય ગિવન ટુ મી પાછળ કર્મ આવેલું છે ને આપણે આગળ લઈ લઈશું. ટુ મી બાય ધેનો શું થઈ જાય? પાછળ જાય એટલે ધેમ. કર્મની જગ્યાએ જાય એટલે કર્મ વિભક્તિ. આ માતા પિતાઓ માટે વપરાયેલું છે ધે. ત્રીજું વાક્ય છે આઈ શુડ સર્વ ધેમ ઇન ધેર ઓલ્ડ એજ. મારે તેઓની વૃદ્ધ ઉંમરમાં સેવા કરવી જોઈએ. ઓકે, આવનાર સમયમાં એટલે ભવિષ્યકાળ સૂચ્યો છે. કઈ ક્રિયા થવાની છે? સેવા કરવાની. કોણ કરશે? તો કે હું. કોની કરશે? તો કે તેઓની, માતા પિતાની. ઓકે, તો આ દે કર્મ બની છે. આગળ આવે એટલે શું થઈ જાય? દે. અહીંથી આપણે શુડ આપેલું છે તો દે શુડ. સિમ્પલ મોડેલ એક્ચ્યુઅલી હોય તો ક્રિયાપદની પહેલા બે સરનું ભૂતકૃદન થઈ જાય. સર્ડ ઇન ધેર ઓલ્ડ એજ બાય આઈ નું કર્મની જગ્યાએ એટલે જાય એટલે શું થઈ જાય? કર્મ વિભક્તિ મી. આ શબ્દ ક્રિયાપદની પાછળ જોડાઈ જશે. કીધું છે સમય અને સ્થળ હોય તો જ પાછળ લઈ જવું, નહીતર ક્રિયાપદ સર્ડ ઇન ધેર ઓલ્ડ એજ ઓટોમેટિક તેની સાથે સેટઅપ થઈ જતું હોય તેવું આપણને લાગશે. આવી રીતે 2 થી 3 સેન્ટેન્સ, વધારે વધારે 4 સેન્ટેન્સનો પેરેગ્રાફ હોય છે અને કેટલા માર્ક છે? 2 રોકડા માર્ક મળી જાય છે. ઓકે, એટલે ખાસ ધ્યાન રાખજો. આવો જ સિમ્પલ પેરેગ્રાફ હજુ આપણે એક જોઈએ. ધ માસ્ટર કોલ્ડ હિઝ સર્વન્ટ. માસ્ટરે તેના નોકરને બોલાવ્યો હતો. ભૂતકાળ આપેલું છે. ઓકે, તો ભૂતકાળમાં કોણે બોલાવ્યો તો? માસ્ટરે. અને કોને શું બોલાવ્યો તો જવાબ નહીં મળે. હું મળે પ્રશ્ન પૂછો, યોગ્ય જવાબ મળે. કોને બોલાવ્યો તો સર્વન્ટને, નોકરને. ઓકે, હી ગેવ હિમ ધ કીઝ. તેને ચાવીઓ આપી હતી. તે એટલે કોણ છે? માસ્ટર. અને આ એટલે નોકર છે. ખાસ ધ્યાન રાખજો કે હી ગેવ હિમ એટલે કે માસ્ટરે નોકરને ચાવીઓ આપી હતી. કઈ ક્રિયા થઈ? આપવાની. શું આપવાની? તો ચાવી. કોને આપી? તો કે નોકરને. આ કર્મ નંબર 1, આ કર્મ નંબર 2. 2 કર્મ વાળું વાક્ય છે. ઓકે, સાદો ભૂતકાળ છે. આગળ ધ સર્વન્ટ લોક ધ કપબોર્ડ. સર્વન્ટે કપબોર્ડને લોક માર્યું હતું. કઈ ક્રિયા થઈ? લોક કરવાની. કોને લોક કર્યું? તો કે કબાટને. કોણા દ્વારા થયું? તો કે નોકર દ્વારા. કરતા ક્રિયાપદ કર્મ. હી પુટ ધ કીઝ ઓન ધ ટેબલ. તેને ચાવીઓ ટેબલ ઉપર મૂકી હતી. કઈ ક્રિયા થઈ? મૂકવાની. શું મૂક્યું? ચાવીઓ. કોણે મૂકી? તેને. રેડી? બધા વાક્યમાં કરતા ક્રિયાપદને કર્મ આપણે જોઈ લીધું. હવે તેને પેસિવ વોઇસમાં રૂપાંતર કરો. પહેલું વાક્ય કોણ છે? હિઝ સર્વન્ટ. ખાલી સર્વન્ટ મૂકો તો પણ ચાલે, અને માસ્ટર સર્વન્ટ એપોસ્ટ્રોફી એસ કરીને બતાવવું હોય તો પણ દર્શાવી શકાય. સર્વન્ટ કયો કાળ છે? ઈડી એટલે સાદો ભૂતકાળ. તો અહીંયા કણ આવશે વોઝવેર. એક જ નોકર છે એટલે વોઝ. સર્વન્ટ કોલ્ડ બાય ધ માસ્ટરની જગ્યાએ શું છે? હિઝ માસ્ટર. આ ઇઝ આની આગળ મૂકી દો કે તેના માલિક દ્વારા
નોકરને બોલાવવામાં આવ્યો હતો. બીજું વાક્ય he gave him the put. પહેલા નંબરના કર્મથી આપણે બનાવીશું તો અહીંયા કણે he him છે, કર્તાના સ્થાને આવે એટલે શું થઈ જાય? કર્તા વિભક્તિ. સાદો ભૂતકાળ છે એટલે was, ક્રિયાપદનો ભૂતકૃદંત એટલે given. આ પણ કર્મ છે તો એને આગળ જ લઈ લઈશું, પાછળ કરતા પછી મૂકવું ને kiss by, એનું શું થઈ જાય? him. ઓકે, આ કર્મ નંબર 1 થી. કૌંસમાં કર્મ નંબર 2 થી પણ આપણે જોઈ લે કેવી રીતે વાક્ય બને. કૌંસ કરું છું, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. બીજા નંબરના કર્મથી બનાવવું હોય તો the keys કર્મ ચાવીઓ છે એટલે શું થઈ જશે? અહીંયા કણે were given to him. પહેલા નંબરના કર્મ આગળ શું મૂકવાનું છે? to him. ખાસ યાદ રાખજો કે given to him by him. ઓકે, આવી રીતે બીજા નંબરના કર્મથી પણ બનશે. ખાસ ધ્યાન રાખજો, બે કર્મ વાળામાંથી આપણે આ બીજું કાઉન્સ કરીને દર્શાવી દો એટલે જોનારને ખબર પડે કે બંને કર્મથી બનાવેલું છે. આગળ ધ સર્વન્ટ લોક ધ કબોર્ડ્સ. કઈ ક્રિયાથી લોક કરવાની? કોને? તો કે કબાટને. તો અહીંયા આગળ આવશે ધ કબોર્ડ. શું બનશે? ભૂતકાળ છે એટલે વોઝ, ક્રિયાપદનું ભૂતકૃદંત એટલે લોક્ડ બાય, કોણ છે? ધ સર્વન્ટ. લોક્ડ બાય ધ servant. Okay, the cupboard was locked by the servant. ચલો ઓકે, he put the keys on the table. put આપેલો છે તો put મૂળ રૂપ ભૂતકાળ અને ભૂતકૃદંત એક જ સરખું થાય છે. તો કેવી રીતે ખબર પડશે કે આ વાક્ય સાદા વર્તમાન કાળનું છે કે સાદા ભૂતકાળનું? હે, એક સરસ મજાની નિશાની આપેલી છે. જો પુટનો સ્પેલિંગ ભલે સમાન હોય પણ સાદો વર્તમાન કાળ હોત, આ ત્રીજો પુરુષ આપેલો છે તો અહીંયા પાછળ એસ લાગેલો હોત. સાદા વર્તમાન કાળ શીખી ગયા છો ત્યારે તમે જોયું હશે કે ત્રીજા પુરુષ પછી ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યે લાગે છે. અહીંયા નથી લાગ્યો એટલે આ પુટ વર્બ 2 છે એટલે ભૂતકાળનું છે. ઓકે, સાદો ભૂતકાળ ક્લિયર. અહીંયા કણે કર્મ શું છે? શું મૂક્યું હતું? તો ચાવી. તો અહીંયા કણે ધ કી, the keys બહુવચન વેર આવશે. the keys were, ત્રીજો નિયમ ન લાગે, ક્રિયાપદનું ભૂતકૃદંત પુટનો પુટ જ થાય છે. put on the table by him. રેડી? આવી રીતે એક્ટિવ વોઇસ માંથી પેસિવ વોઇસ સરસ રીતે 1 by 1 એક સેન્ટેન્સ માંથી કરતા, કર્મ અને ક્રિયાપદ શોધીને યોગ્ય સ્થાન પ્રમાણે ફેરફાર કરવાના છે. આવા જ પેરેગ્રાફ હજુ પણ આપણે થોડાક આગળ ચર્ચા કરીશું. અસ્તો, જય હિન્દ.